અને સરદાર સરોવર ઉપર બંધ કરાવવાની જવાબદારી આ સરકારે આપી દીધો. કદાચ એક કામ આપણાથી રહી ગયું હોય તો આપણે સરકાર શ્રી સામે આંગળી ચીંધતા હોઈએ, પણ એવી અવિરત યોજનાઓ સરકારે, અને મારે તો માત્ર એટલું કેવું છે કે મોદીજી એમને તમારી વચ્ચે મૂક્યા છે. 2014 પહેલા સરકાર કોંગ્રેસની હતી, કેન્દ્રની અંદર ભ્રષ્ટાચાર અને મોંઘવારીએ માજા મૂકી હતી. આતંકવાદ, નક્સલવાદ, રોજ પાકિસ્તાન અને સરહદી દેશના લોકો હુમલો કરે આપણા ઉપર મિત્રો, અને એ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીનો મિત્રો શાસન આવ્યો. દેશના વડાપ્રધાનશ્રીએ એક દેશના લોકોને તો સંદેશો આપ્યો, પણ આરોપી પાડોશી દેશના પણ રાષ્ટ્રપતિઓને બોલાવી કરી અને શપથવિધિ દરમિયાન એક ભાઈચારાના સંદેશા સાથે વિશ્વને પણ એક સંદેશો આપ્યો મિત્રો, અને એ અવિરત યાત્રા આજે મિત્રો ચાલી રહી છે. અને એક દેશના વડાપ્રધાન એક ગામડાની અંદર જન્મ્યા હોય, ગામડાની વેદના, દર્દ, પીડા શું છે એમને ખબર હોય, અને એટલે જ એમણે એવી યોજનાઓ બનાવી મિત્રો. ગરીબો માટે બેંકના ખાતા અત્યારે જિંદગીમાં ખોલતા નહોતા, પહેલી વખત દેશના 21 કરોડ લોકોએ, આવા ગરીબ લોકોએ બેંકની અંદર પોતાના એકાઉન્ટો ખોલાવ્યા મિત્રો. મારી માતાઓ બહેનો અહીં જે રજૂઆત કરી રહી છે એમને પણ કહેવા માંગુ છું મિત્રો, દેશના વડાપ્રધાનશ્રીએ એક યોજના માટે દેશના લોકોને